આજે હું તમારી સાથે ચર્ચા કરીશ કે ગાયના દૂધનો ઉપયોગ ક્યારે કરાય અને કઈ રીતે કરાય તો એ આપણા માટે સ્વાસ્થ્યપ્રદ રહે તે વિષય પર આજે આપણે માહિતી મેળવીશું. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે .com પર હું વૈદ્ય જાગૃત પટેલ આયુર્વેદ કન્સલ્ટન્ટ લઈને આવ્યો છું તમારા માટે સ્વાસ્થ્યમ સિરીઝ. મિત્રો, આ સ્વાસ્થ્યમ સિરીઝમાં આપણે દર વખતે કોઈને કોઈ આરોગ્ય સંબંધિત પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ અને હું તમને એનું કોઈ આયુર્વેદિક નિરાકરણ આપવા પ્રયાસ કરું છું. મિત્રો, ગઈ વખતના વિડીયોમાં આપણે જોયું હતું કે ગાય અને ભેંસનું દૂધ આ બેમાંથી કયું દૂધ તમારા માટે ઉત્તમ છે એ વિશે આપણે ચર્ચા કરી હતી. મિત્રો, આપણે ગઈ વખતે નક્કી કર્યું હતું કે ગાયનું દૂધ આપણા આરોગ્ય માટે સારું હોય છે, પણ ફક્ત ગાયનું દૂધ આપણા આરોગ્ય માટે સારું છે એટલે એનો ઉપયોગ કરવો એ પર્યાપ્ત નથી. એ દૂધનો ઉપયોગ ક્યારે કરવો, કઈ રીતે કરવો એ બધું વિષય પણ જાણવું જરૂરી છે. એટલે મિત્રો, આજે હું તમારી સાથે ચર્ચા કરીશ કે ગાયના દૂધનો ઉપયોગ ક્યારે કરાય અને કઈ રીતે કરાય તો એ આપણા માટે સ્વાસ્થ્યપ્રદ રહે તે વિષય પર આજે આપણે માહિતી મેળવીશું. પહેલો વિષય છે મિત્રો કે ગાયનું દૂધ ક્યારે પીવું જોઈએ. નોર્મલી દૂધ પીવાની વાત આવે છે ત્યારે દૂધ હંમેશા આયુર્વેદ શાસ્ત્ર સંમત સિદ્ધાંત એ છે કે દૂધ 2 ટાઈમ પી શકાય, સવારે અને રાત્રે. સવારે ઉઠો, ખાલી પેટ હોય, આખા ગઈકાલ રાતનું ખાધેલું બધું પચી ગયું હોય, પેટ સાફ હોય, ત્યારે બીજો કોઈ નાસ્તો કરવા કરતાં દૂધ પીવું એ ઉત્તમ છે. આપણે જોયું છે કે દૂધ પૌષ્ટિક વસ્તુ છે, દૂધમાંથી આપણા શરીર માટે જરૂરી બધા તત્વો મળી રહે છે અને આયુર્વેદની દ્રષ્ટિએ પણ બૃહણ અને ધાતુ વધારનાર દૂધ છે. તો વધારે સારું એ છે કે સવારે પહેલાં તમારા પેટમાં દૂધ જાય એ જરૂરી છે. ઘણી વખત મિત્રો, ઘણા લોકો નાસ્તો કરે છે, ગાંઠિયા ખાય, ખમણ ખાય, એવો કંઈ નાસ્તો કરી લે છે, તો આ બધી વસ્તુ તમારું પેટ ભરશે, કદાચ જીભના સ્વાદ પણ પૂરા કરશે, પણ એ દૂધ જેટલું પૌષ્ટિક તો નથી જ. એટલે ધ્યાન રાખો કે મિત્રો, સવાર ઉઠીને પહેલાં દૂધ પીવાનો આગ્રહ રાખો. અને બીજું દૂધ રાત્રે પીવાનું છે. રાત્રે પીવા માટે આપણે ગુજરાતીમાં કહેવત છે કે દૂધેવાળું જે કરે તે ઘર વૈદ ન જાય. એટલે મતલબ એના અર્થમાં એમ સમજી શકાય કે રાત્રે જમવામાં તમે દૂધ પીવો, જમતી વખતે દૂધ સાથે રાખો તો એ ઘર વૈદ ન જાય, મતલબ એ વ્યક્તિનું આરોગ્ય સારું રહે. પણ આયુર્વેદની દ્રષ્ટિએ વાત કરીએ તો રાત્રે જમવામાં રોટલી શાક પણ હોય, ઘણી વખત ભાખરી પણ હોય, ઘણી વખત ખીચડી પણ હોય. તો આ બધી વસ્તુ હોય, અલગ અલગ વસ્તુ સાથે તમે દૂધનો પ્રયોગ કરો એ યોગ્ય નથી. કારણ કે દૂધ સાથે નમકીન વસ્તુ, દૂધ સાથે ખાટી વસ્તુ, દૂધ સાથે કાંદા લસણ એ વિરુદ્ધાર થાય છે. એટલે રાત્રે ભાખરી હોય, ખીચડી હોય, શાક હોય તો એની સાથે દૂધ લઈ ન શકાય, પરંતુ રાત્રે સૂતી વખતે તમે દૂધ પીવો એ જરૂરી છે. કારણ કે રાત્રે સૂતી વખતે એટલે જમવાના 2 કલાક પછી આયુર્વેદની દ્રષ્ટિએ જમ્યાના 2 કલાક પછી તમારા શરીરમાં પિત્તનો કાળ ચાલુ થાય છે, મતલબ શરીરમાં પિત્ત બનવાનું ચાલુ થાય છે. તો એ સમયે દૂધ પીવો તો એ દૂધ તમારું પિત્તનું શમન પણ કરશે અને રાત્રે ઊંઘ પણ સારી લાવશે. હવે જ્યારે રાત્રે દૂધ પીવાનો વાર્ત આવે છે તો રાત્રે સૂતી વખતે દૂધ એકલું પણ પી શકાય, દૂધમાં એલચી નાખીને પણ પી શકો, દૂધમાં તમે ગંઠોડા નાખીને પણ પી શકો, દૂધમાં અશ્વગંધા કે સત્તાવરી પાવડર નાખીને પણ પી શકો. આ દરેકની અલગ અલગ ઇફેક્ટ હોય છે. દરેક ઇફેક્ટની આપણે હવે ચર્ચા કરીએ. નોર્મલી સવારે બધા દૂધમાં હળદર નાખીને પીતા હોય છે, તો સવારે દૂધમાં હળદર નાખી હોય તે સારું પડે છે, કારણ કે હળદરનો કફગ્ન ગુણ છે અને સવારના ટાઈમમાં શરીરમાં કફનું પ્રમાણ વધારે હોય છે. તો ત્યારે તમે હળદરવાળું દૂધ પીઓ છો તો એ હળદરવાળા દૂધથી શરીરમાંથી કફ નીકળે છે, ઇમ્યુનિટી વધે છે. તો સવારે હળદરનું દૂધ પીવું જરૂરી છે. એ ઉપરાંત એલચીવાળું દૂધ, એલચીવાળું ખાસ કરીને જે લોકોને એકલું દૂધ ભાવતું નથી એ લોકોને હું રેકમેન્ડ કરું કે તમે એલચીવાળું દૂધ પીવાનું રાખો. એલચીનો ગુણ છે દીપન પાચન અને કફગ્ન અને વાતાનુલોમન, એટલે શરીરમાં કફ અને વાયુ પણ મટાડે છે, ભૂખ પણ ઉગાડે છે અને દૂધને પણ સ્વાદિષ્ટ બનાવે છે. એટલે એલચીવાળું દૂધ પણ પી શકાય. જે લોકોને રાત્રે ઊંઘનો પ્રોબ્લેમ છે, રાત્રે ઊંઘ નથી આવતી, એ લોકો રાત્રે સૂતી વખતે ગંઠોળાવાળું દૂધ પી લે. એટલે કે 1 કપ દૂધમાં અડધો કપ પાણી નાખે અને બીજું 1 ચમચી ગંઠોળા નાખે. પાણી બળે એટલું ઉકાળી નાખે, તો જે પેલું દૂધ રહ્યો ઉકાળો બન્યો એ ગાળીને પીવો ગંઠોળાવાળું દૂધથી, તો ગંઠોળાવાળા દૂધથી તમારા શરીરમાં ગેસનો પ્રોબ્લેમ પણ ઓછો થશે અને રાત્રે ઊંઘનો પ્રોબ્લેમ હોય તો ઊંઘનો પ્રોબ્લેમ પણ ઓછો થઈ જશે, ઊંઘ પણ સારી આવશે. એ જ રીતે અશ્વગંધા, અશ્વગંધાના દૂધનો પણ એ રીતે ઉકાળો બનાવીને પીવો તો એનાથી તમારી ઊંઘ સારી આવશે અને મન શાંત થશે અને શરીરમાં સ્ફૂર્તિ, તાજગીનો અનુભવ થશે. પ્રેગ્નન્ટ લેડીઓ મને પૂછતી હોય છે કે સાહેબ અમે સત્તાવરીવાળું દૂધ ક્યારે પીએ?
શતાવરીનો એક ગુણ છે કે એ ધાવણ વધારે છે. તો સ્ત્રીઓમાં ખાસ કરીને પ્રસૂતિ બાદ જે સ્ત્રીઓ બાળકને ફીડિંગ કરાવતી હોય છે એ સ્ત્રીઓને શતાવરીવાળું દૂધ પીવું જરૂરી હોય છે. શતાવરીવાળું દૂધ પ્રેગ્નન્સીમાં પીવાનું કોઈ જરૂર નથી, એનો કોઈ મતલબ નથી. ડિલિવરી પછી જ્યારે માતાઓ શતાવરીવાળું દૂધ પીતી હોય છે તો એનાથી એના શરીરમાં થાક દૂર થાય છે, એનર્જી પણ આવે છે અને ધાવણની માત્રા પણ વધે છે, જેથી બાળકને પણ પોષણ મળી રહે છે. તો આ રીતે તમે દૂધનો અલગ અલગ રીતે અલગ અલગ દવાઓની સાથે ઉપયોગ કરીને ઉપયોગ કરો તો તમારે આરોગ્ય પ્રાપ્તિ પણ થાય, તમારી હેલ્થ પણ જળવાઈ રહે. તો મિત્રો એટલું જ. આયુર્વેદને અપનાવો, આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.